લાસ્ટ ટાઈમ ભૂલાઈ ગયું હતું ભક્તિ પરીક્ષા ક્લાસનું. સ્ક્રીન આવી ગઈ આપની સામે? જી પ્રભુજી. ઓકે, તો આપણે જ્ઞાન અથવા અજ્ઞાન એ બેનો આપણે ડિફરન્સ આમાં જાણશું, એટલે કે નોલેજ વર્સિસ ઇગ્નોરન્સ. આપણે તો સૌપ્રથમ આપણે ભગવદ્ ગીતાનો શ્લોક લઈ લઈએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે કે ભાઈ આ ચીજ આપણે જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે. તો ભગવદ્ ગીતાના 13મા અધ્યાય, જેનું નામ છે આપણે ક્ષેત્રજ્ઞ વિભાગ્યો, એમાં 5 શ્લોક આપણે એમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે આને જ્ઞાન હું ઘોષિત કરું છું. તો એ શ્લોક નંબર છે આપણે 8, 9, 10, 11 અને 12. આવી રીતે 5 શ્લોક આપણે એક સાથે લઈ લઈએ. આપણે તો એમાં છે આપણે દીપ્તિ માતાજી આપ શ્લોક રીડ કરી દેશો, પછી આપણે અનુવાદ લઈ લઈશું. હરે કૃષ્ણ દીપ્તિ માતાજી. अमानित्वमदम्भित्वम् अहिंसा क्षान्तिरार्जवम् आचार्योपासनं शौचं स्थैर्यमात्मा विनिग्रहः इन्द्रियार्थेषु वैराग्यम् अहंकारम एव च जन्म मृत्यु जरा व्याधि दुःख दोषानुदर्शनम् आसक्ति अनभिष्वङ्गः पुत्रदार गृहादिषु नित्यं च समचित्तत्वम् इष्टानिष्टोपपत्तिषु मयि चानन्ययोगेन भक्तिरव्यभिचारिणी विविक्तदेशसेवित्वम् अतिजना संसदि अध्यात्मज्ञाननित्यत्वम् तत्त्वज्ञानार्थदर्शनम् एतज्ज्ञानमिति प्रोक्तम् अज्ञानं यदतोऽन्यथा. हरे कृष्ण. अनुवाद भी લઈ શકો છો માતાજી. જી પ્રભુજી. વિનમ્રતા, દંભહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વને સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ માતાજી. તો આ રીતે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ 5 શ્લોકમાં આપણને 20 ચીજ જણાવે છે. એટલા માટે મેં અહીંયા બ્રેકેટમાં 20 ચીજ લખેલું છે. આપ કાઉન્ટ બી કરી શકો છો કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જે બધું છે એને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આના સિવાય બાકી બધું છે એને હું અજ્ઞાન તરીકે કહું છું.
હવે આપણે જોઈએ જે લોકો આજે 13મો અધ્યાયનો લેવલ 2 સમજી લો છે તો કદાચ એના માટે આ થોડું ઘણું રિપીટ થશે, પણ ડેફિનેટલી આપણે જે અત્યારે ભક્તિ વિશા ક્લાસમાં છે એના માટે બી આપણે જાણકારી માટે આપણે કવર કરી લઈએ. તો પહેલા આપણે જાણી લઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શું કહે છે કે આ સિવાય જે કંઈ છે તે બધું અજ્ઞાન છે. આપણે છેલ્લેથી લઈએ. તો હવે આપણે જોઈએ કે આ બધી જે 20 ચીજ ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવી એમાં કોઈ જાતની કોઈ ડિગ્રી આવેલી છે, ગ્રેજ્યુએશન ડિગ્રી, માસ્ટર ડિગ્રી, પ્રોફેશનલ ડિગ્રી, ઇવન પીએચડી ડિગ્રી, કોઈ જાતની કોઈ ડિગ્રી એમાં આવેલી નથી. એટલે કે આપણે ભૌતિક દુનિયામાં જે આપણે જ્ઞાન મેળવીએ છીએ, કહેવાતું જ્ઞાન આપણે જે મેળવીએ છીએ અને આપણા વિઝિટિંગ કાર્ડમાં આપણે ઘણીવાર તો આપણા નામના અક્ષરો કરતાં બી ડિગ્રીઓની જે બધી લાંબી લાંબી તકતીઓ લાગેલી હોય છે એના અક્ષરો 2, 3, 4 ગણા હોય છે. બંને નામ અને અટકનો આપણે સરવાળો કરીએ તો કદાચ હોઈ શકે 5, 10, 12, 15 અક્ષર થતા હશે, પણ એની પાછળ જે ડિગ્રીના પૂછણીયા લાગ્યા હોય એનો સરવાળો આપણે માંડીએ તો કદાચ હોઈ શકે એનાથી ડબલ ટ્રિપલ બી ઘણીવાર થઈ જતી હોય છે. એટલા બધા આપણે કહેવાતા પંડિત લોકો હોય છે આપણે. તો હવે આજે ભૌતિક દુનિયામાં જે બધું જ્ઞાન આપણે મેળવીએ છીએ તો શું એ આપણને અજ્ઞાન થઈ ગયું ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે? તો ડેફિનેટલી આપણે અજ્ઞાન થઈ ગયું, કારણ કે આપણે આ શ્લોક પ્રમાણે જ આપણે જવું જોઈએ અને ભગવાન શ્રી કૃષ્ણ આપણે પૂર્વાર્પી તરીકે છે કે ભાઈ આપણે જે ભૌતિક દુનિયાનું બધું જે આપણે જ્ઞાન લઈએ છીએ એ જ્ઞાન શું આપણને આજીવન કામમાં આવે છે? સૌપ્રથમ તો કે નહીં. ઘણીવાર આપણે થોડા ઘણા વર્ષો આપણે ડિગ્રી લીધેલી હોય, 2-4 વર્ષો, 5-10 વર્ષ, 20-25 વર્ષ જે આપણે કામ ધંધો કે બધું કરતા હોઈએ એમાં આપણને કામમાં આવે. પછી રિટાયરમેન્ટ થયા પછી ડિગ્રીના આપણને કઈ કામમાં આવે છે? તો કે ભાગ્યે જ કદાચ કોઈ કામમાં આવે છે. અને ઘણી ડિગ્રીઓ તો એવી હોય છે કે આપણે આપણા સ્વભાવ અને ગુણ જાણ્યા વગર એકબીજાને આપણે અદિખાય અને એવી રીતે આપણે એ કોર્સ અથવા એ ડિગ્રી બી આપણે પૂછડા લગાડવા માટે આપણે કરી લઈએ છીએ અને પછી એ ડિગ્રીનો આપણને આખી જિંદગીમાં કોઈ દી કંઈ કામમાં આવતી નથી. અને ઘણીવાર તો આપણે ડિગ્રીની આપણે મેમ્બરશિપ કે સર્ટિફિકેટ કે જે રિન્યુઅલ ફીસ હોય એ બી આપણે ભરતા નથી અને એ ડિગ્રી આપણે સ્વેચ્છાએ આપણે જાતની ત્યાગી દઈએ છીએ. એટલે આપણે જીવતા જીવત આપણે જાણીએ છીએ કે જેટલી પણ ડિગ્રીઓ આપણે બધી મેળવેલી હોય છે એ બધામાંથી ઘણી ખરી ડિગ્રીઓ આપણને કામની હોતી નથી અને કોઈક ડિગ્રી જે કામની હોય છે એ પણ સંપૂર્ણ રીતે કામની હોતી નથી. આપણા કામ અને વ્યવસાય માટે આપણે થોડું ઘણું એમાંથી કામ આપણે અપનાવીએ છીએ, બાકીનું તો જે કાંઈ પણ આપણે ભણેલું હોય, જેવી એક્ઝામ આવી, રિઝલ્ટ આવ્યું, પૈતું, પાસ થઈ ગયા, બધું આઉટ ઓફ માઇન્ડ પણ નીકળી ગયું હોય. એટલે કે એ ડિગ્રી આપણને કોઈ આખી જિંદગી બી આપણને સાથ નથી આપતી અને આપણે પણ એ ડિગ્રીને વળગીને પણ નથી રહેતા અને આપણે સ્વેચ્છાએ પણ ઘણી રીતે ત્યાગ કરી દઈએ છીએ અને અમુક ઉંમર પછી તો આપણે બધી આપણે ડિગ્રીઓનો બધું આપણે ત્યાગ કરી દઈએ છીએ આપણને. એટલે કે આપણે પોતે પણ જાણીએ છીએ કે આપણે જે કાંઈ પણ જ્ઞાન મેળવ્યું છે એ એક ટાઈપનું આપણને અજ્ઞાન જેવું જ છે, કારણ કે પછી કોઈ જાતની કોઈ આપણને કામમાં આવતું નથી. એટલે કે એ રીતે આપણે પોતે પણ જાણી જઈએ છીએ અને ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને એ જ કહે છે કે ભાઈ આના સિવાય બધું અજ્ઞાન છે. હવે બીજી બાજુ લઈએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. તો હવે આ બધું જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને જ્ઞાન તરીકે ઘોષિત કરે છે એની પાછળનો બી આપણે તાત્પર્ય જાણી લઈએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે 20 ચીજ જણાવી છે. હવે આની પહેલા આપણે જ્યારે 12મો અધ્યાય ભક્તિ યોગ કવર કર્યો એમાં 12મા શ્લોકથી લઈને 20 શ્લોકમાં આપણે કે લગભગ 9 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 32 ગુણો આપણને બતાવે છે કે આ ભક્તોમાં જો આ બધા ગુણ હોય તો એ મને પ્રિય ભક્ત છે, મારો અત્યંત પ્રિય ભક્ત છે, મારો વાલો ભક્ત છે, એવી રીતે. હવે 32 ગુણોનું પણ આપણે પૃથ્થકરણ કર્યું હતું. આપણે પોતાના કેટલા ગુણ કેળવવા જોઈએ, બીજા માણસો પ્રત્યે કેટલા ગુણ કેળવવા જોઈએ, ચીજ વસ્તુઓ અથવા આપણે જગ્યા પ્રત્યે આપણે કયા ગુણ કેળવવા જોઈએ અને ભગવાન પ્રત્યે આપણે કેવા ગુણ કેળવવા જોઈએ. એ 32 ગુણોનું આપણે પૃથ્થકરણ બી સરસ રીતે કરેલું હતું. તો એમાં પણ જોઈએ કે આપણે કે આપણે સ્વ પ્રત્યે જે આપણે છે 20 ગુણો આવે છે અને બાકી બધામાં 5, 4, 3 એવી રીતે કરીને ભાગલા પાડેલા હતા આપણે. તો હવે આ રીતે જોઈએ કે જે 32 ગુણો જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યા હતા અને અહીંયા જે 20 ચીજનો જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાન તરીકે હું ઘોષિત કરું છું, તો આ જે 20 ચીજ જે છે એ 20 ચીજ આપણે તમે 32 ગુણોનું લિસ્ટ સાથે કમ્પેર કરજો તો તમને એકો એક ચીજ એમાં મળી જશે. એક પણ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એવું નથી કે 32 ગુણમાંથી અલગથી આપણને અહીંયા કહેતા હોય કે આ જ્ઞાન છે અને આના સિવાયનું બધાનું અજ્ઞાન છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાનને હું આ ચીજ બધાને જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. તો શું કામે કરે છે હવે એ પણ આપણે તાત્પર્ય જોઈ લઈએ. પહેલા તો આપણે શું ચીજ જ્ઞાન તરીકે ઘોષિત કરે છે એ આપણે સમજી ગયા. હવે શું કામ એને જ્ઞાન તરીકે ઘોષિત કરેલું છે એ પણ આપણે સમજી લઈએ. આપણે જોઈએ છીએ કે આ બધા ગુણ જો આપણે ભક્તિ માર્ગમાં આપણે કેળવી લઈએ તો આપણે બધા સારા ભક્ત બની શકીએ, ભગવાનના પ્રિય ભક્ત બની શકીએ, ભગવાનના વાલા ભક્ત બની શકીએ. અને એકવાર જ્યારે માણસ ભક્તિ માર્ગ ઉપર એનું બીજ રોપાઈ જાય છે એના જીવનમાં,
ત્યારે એ બીજ જે છે એ કદી નાશ પામતું નથી. એટલે કે જન્મો એનું એ ભક્તિનું જે બીજ છે જે રોપાયેલું છે એ પ્રગતિ કરે છે, આગળ ને આગળ વધે છે. નહીં કે આપણે શરીરની સાથે જેમ આપણે આ બધી જે ડિગ્રીઓને બધી જે મેળવેલી છે એ નાશ પામે છે, એવી રીતે આ બધા જો ગુણ આપણે કેળવેલા હોય અને ભક્તિ માર્ગ ઉપર ચાલતા હોઈએ આપણે, તો શરીરની સાથે આ બધી ચીજ નાશ પામતી નથી. એ બધી ચીજ આપણા આવતા જન્મમાં કેરી ફોરવર્ડ થાય છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ આને કહે છે કે હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. અને આ જ જ્ઞાન આપણને આવતા જન્મમાં બી આપણને હોઈ શકે કોઈ ઉચ્ચતર કુટુંબમાં આપણને જન્મ મળે છે, અથવા તો જો ઓર સારા આપણે કર્યા હોય તો કદાચ મોક્ષ મળી જાય, અથવા તો ઉચ્ચતર લોકમાં બી આપણને લઈ જાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધી ચીજ જે છે જે આપણા આગલા જન્મમાં આપણે આત્મા જે આપણી કેરી ફોરવર્ડ કરે છે આગલા જન્મમાં, અને જે આપણને મદદરૂપ થાય છે આપણને ઉચ્ચતર લોકમાં લઈ જવામાં અને કદાચ મોક્ષ મેળવવા માટે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે કે ભાઈ આ જે 20 ચીજ છે એ જ જ્ઞાન છે, અને એને શું કામે જ્ઞાન તરીકે ઘોષિત કર્યું છે એનો બી તાત્પર્ય આપણે સમજી ગયા. અને બાકી બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ શું કામ એને અજ્ઞાન કહે છે એ પણ આપણે ચીજ સમજી ગયા, કારણ કે આ બધી ચીજ આપણી સાથે આવવાની છે. અને ભૌતિક દુનિયાનું જે કઈ પણ જ્ઞાન જે છે એ આપણને કોઈ ઉચ્ચતર લોકમાં નહીં લઈ જવાનું નથી અને આપણી સાથે બી આવવાનું નથી. એટલા માટે એ બધું અજ્ઞાન છે. એટલે કે પેલા આપણે આ ચીજ આપણે સમજી ગયા ક્લિયરલી. સો આ મેઇન તફાવત છે આપણો જ્ઞાન અને અજ્ઞાનનો. આપણે જે અહીંયા ભૌતિક દુનિયામાં જે બધું જ્ઞાન કેળવીએ છીએ એ બધું એક ટાઈપનું અજ્ઞાન જ છે. એ સાચું જ્ઞાન છે નહીં, કારણ કે આપણને ઉચ્ચતર લોકમાં આપણી પ્રગતિ કરવામાં આપણને જરાય મદદરૂપ થઈ શકતું નથી. ભૌતિક દુનિયાની પ્રગતિ કરવામાં સફળ થઈએ છીએ, મદદરૂપ થાય છે, પણ એ પણ આપણને અલ્પ સમય માટે, એમ નહીં કે આપણને હંમેશ માટે, ઇવન આખી જિંદગી માટે બી કામમાં ઘણીવાર આવતું નથી આપણને. તો હવે આ જ 20 ચીજને આપણે એક એક ચીજ કરીને આપણે આપણા આમાં લેશું, કવર કરશું. હવે આપણે જોઈએ નેક્સ્ટ સ્લાઇડમાં. મેં પણ એ જ ચીજ વિશે 20 ચીજ જે છે એવી રીતે આપણે લખેલું છે અને સાથે સાથે એનું ઇંગ્લિશમાં રૂપાંતર બી કરેલું છે. જેમ કે વિનમ્રતા આપેલી, આપણે વિનમ્રતા એટલે કે પોલાઇટનેસ. પછી દંભ વિહીનતા એટલે કે દેખાડો નહીં કરવાનો, નો શો ઓફ. અહિંસા એટલે નોન વાયોલેન્સ. સહિષ્ણુતા એટલે કે ટોલરન્સ પાવર, સહનશક્તિ. સરળતા એટલે સિમ્પ્લિસિટી. સદગુરુનો આશ્રય એટલે શેલ્ટર ઓફ ગુરુ. પવિત્રતા એટલે હોલીનેસ. સ્થિરતા એટલે સ્ટેબિલિટી. આત્મસંયમ એટલે કે સેલ્ફ કોન્શિયસ. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ એટલે ડિટેચમેન્ટ ફ્રોમ ધ મટીરિયલ પ્લેઝર. ભૌતિક દુનિયાના મોહ માયા અને આકર્ષણથી આપણે અલિપ્ત થવાનું છે. પછી મિથ્યા અહંકારનો અભાવ એટલે કે એબ્સેન્સ ઓફ ફોલ્સ ઈગો. અને પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિ અનિષ્ટની અનુભૂતિ એટલે કે નોલેજ ઓફ બર્થ ડેટ ઓલ્ડ એજ એન્ડ ડિસીઝ. અને વૈરાગ્ય એટલે કે ડિટેચમેન્ટ આપણે કેળવવાનું છે. પછી બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુની મમતામાંથી મુક્તિ એટલે કે ડિટેચમેન્ટ વિધાઉટ એટેચમેન્ટ. અફેક્શન રાખી શકીએ છીએ આપણે, પણ બહુ એવું એટેચમેન્ટ રાખવાની જરૂર નથી, એનાથી આપણે થોડુંક અળગું થવાનું જ છે. અને અમુક હોય પછી આપણે ટોટલી ડિટેચમેન્ટ કેળવી શકીએ તો બહુ જ સારું રહેશે. અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રત્યે સંભાવ એટલે કે સેન્સ ઓફ ઇક્વાલિટી ફોર ફેવરેબલ અને નોટ ફેવરેબલ સિચ્યુએશન, સર્કમસ્ટાન્સીસ ને બધી સુખ દુઃખ, ઠંડી ગરમી, માન અપમાન બધામાં આપણે સંભાવ કેળવવાનો. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભાવ એટલે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે ટોટલ શરણાગતિ અને ટોટલની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવાનું. પછી એકાંતવાસની ઈચ્છા એટલે કે લોનલીનેસ. લોનલીનેસ પણ એક બહુ સરસ મજાનો દિવ્ય ગુણ છે આપણે કહી શકીએ તો. પછી સામાન્ય જન સમૂહથી અલિપ્ત થવું એટલે કે આપણે અલુફ ફ્રોમ ધ ક્રાઉડ એટલે કે જે ક્રાઉડ એટલે ભીડ ભડાકો, એનાથી આપણે થોડુંક અલગ રહેવાની આપણે હેબિટ કેળવવાની. અને જો રહેવું જોઈએ આપણે તો આપણે ભક્તોના સંગમાં રહેવાનું. આત્મા સાક્ષાત્કારનો મહત્વનો સ્વીકાર એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ ઇમ્પોર્ટન્સ ઓફ સેલ્ફ અવેરનેસ એન્ડ કોન્શિયસનેસ. અને લાસ્ટમાં આપણે છે અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ એટલે કે સ્પિરિચ્યુઆલિટી ફોર સર્ચ ઓફ સેલ્ફ એન્ડ બેક ટુ ગોડ હેડ. હવે આપણે આ 20 ગુણ જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ જે જ્ઞાન તરીકે વર્ણવે છે આપણે એક એક કરીને કવર કરશું. એટલે કદાચ હોઈ શકે આપણે આખી આની આપણે એક ભક્તિ વિશા ક્લાસની સિરીઝ જેવી થઈ જશે. આપણે આજે આપણે એક જ કવર કરી શકશું વિનમ્રતા. પછી જે પ્રમાણે આપણને સમય અનુકૂળ હશે અને જો કોઈ એવી ચીજ નાની હશે, સ્લાઇડો ઓછી હશે, તો કદાચ 2 કે 3 બી આપણે કવર કરી શકશું. એટલે કદાચ હોઈ શકે આપણે મિનિમમ 7-8 ક્લાસ તો આપણે ચાલશે જ, અને કદાચ હોઈ શકે વધારે હોય તો 10-12 ક્લાસ બી આપણે ચાલી શકે છે. એટલે કે હવે આપણી સિરીઝ શરૂ થઈ ગઈ આપણે કે ભાઈ જ્ઞાનની આપણે જે જ્ઞાન કેળવવાનું છે એ આપણે કેવી રીતે કેળવવાનું. હવે આપણે સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ વિનમ્રતાથી. હવે આ 20 ચીજ છે આપણને વાંચવામાં ઘણી આપણને સહેલી લાગે. આપણે એકવાર છે ને આ બધી ચીજ આ તો આમ ઈઝી લાગે છે, બહુ સરસ છે આપણે, પણ
આપણે સમજવામાં બી કદાચ ઈઝી લાગે, વાંચવામાં તો ઈઝી લાગે છે, સમજવામાં બી કદાચ ઈઝી લાગે, પણ અઘરી શેમાં લાગે તો કે ભાઈ આપણને આચરણમાં અઘરી લાગે. આમાંથી ઘણી બધી ચીજ હોઈ શકે આપણે, કે હું તો કહીશ કે લગભગ 50, 60, 70% ચીજ એવી હશે કે જે આપણા માટે કદાચ નવી નહીં હશે. આપણે ક્યાંક પેલા સાંભળેલું હશે, અનુભવેલું હશે, જોયેલું હશે, અથવા તો ઘણીવાર આપણે થોડું ઘણું એને સમજી બી ગયા હશું, પણ આમાંથી આપણે કેટલું આચરણ કરીએ છીએ એ આપણે જોવાનું છે. તો આપણે મેઇન મુદ્દો જે છે આપણે આચરણ ઉપર આપણે વધારે આપણે સ્ટ્રેસ આપશું, કે જેથી કરીને આપણે આના ઉપર આપણે કહીએ ને કે જો આ ચીજ આપણે આસ્તે આસ્તે આપણે કેળવવા જઈએ, તો જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ યોગમાં ગણાવ્યા કે આ બધા ગુણો હોય તો મારો પ્રિય ભક્ત, મારો વાલો ભક્ત, મારો અત્યંત પ્રિય ભક્ત બની શકે છે આપણે. તો આપણે પણ બીજો ગુણ કેળવવાની, અને કેળવવાનો મતલબ એ જ કે આપણે એને આચરણમાં મૂકવાનું છે, અને જેટલા જ આપણે આચરણમાં મૂકશું એટલું સરસ આપણને આપણી ભક્તિ માર્ગમાં આપણી પ્રગતિ આપણે સરસ થશે. તો સૌ પ્રથમ આપણે વિનમ્રતા લઈએ આજે. વિનમ્રતા એટલે કે પોલાઇટનેસ. તો હવે અહીંયા જેમ કે 2-3 પિક્ચર્સ છે અને સાથે કોટેશન ની છે. તો સૌ પ્રથમ તો શું પોલાઇટનેસ એટલે કે શું સનસાઇન જેવી છે. એટલે કે ગમે ત્યાં માણસ, એક વિનમ્ર માણસ ઉભો હોય અને એક ઘમંડી માણસ ઉભો હોય, તો બધા તમે જોજો પેલા વિનમ્ર માણસ પાસે જઈને સ્માઇલ આપે, વાતચીત તો કરી. એટલે કે એક છે ને આમ સૂરજની જેમ પ્રકાશતો હોય છે માણસ. એ હંમેશા છે ને પોતાની વિનમ્રતાના કારણે હંમેશા બધાને આકર્ષિત કરે છે, અને બધા એ લોકો તરફ એની આકર્ષિત થાય છે. એટલે કે સનસાઇન જેવું છે આપણી વિનમ્રતા. આપણે ઘમંડી થવું જરાય, વિનમ્રતાનું ઓપોઝિટ છે આપણે ઘમંડી. આપણે પછી હવે બીજા 1-2 કોટેશન જે છે કે એ બી આપણે જોઈ લઈએ કે ભાઈ ટ્રીટ એવરી. આમાં બધી સ્લાઇડો મેં થોડીક ઇંગ્લિશમાં બનાવી છે, અને આપણે સમજીશું, આપણે બધું ગુજરાતીમાં જ આપણે લઈ લેશું આપણે. તો ટ્રીટ એવરી પર્સન વિથ પોલાઇટનેસ, ઇવન ધોઝ હુ આર રૂડ ટુ યુ, નોટ બીકોઝ દે આર નાઇસ બટ બીકોઝ યુ આર. એટલે કે આપણે દરેક માણસ સાથે આપણે વિનમ્રતાથી વર્તવું જોઈએ, ભલે સામે માણસો આપણી સાથે આપણે ઉદ્ધતાઈથી અથવા તોછડાઈથી વર્તે. શું કામે? તો કે ભાઈ ઈ ભલે ગમે તેવો છે, સારો છે, ગમે તેટલો રૂડ તરીકે એનાથી બી વર્તે, એની પાસે ડિગ્રી હશે, ગમે તે હશે, કાંઈ બી હશે, તેમ છતાં આપણે નમ્ર છીએ એ દેખાડવા માટે, અથવા તો આપણે વિનમ્રતા જે આપણો ગુણ જે છે, આપણે એ રીતે એની સાથે વર્તવું જોઈએ, ભલે સામેવાળો માણસ આપણી સાથે તોછડાઈથી અથવા રૂડલી બી પેશ આવે તો બી. પછી આપણે આવે છે કે ભાઈ કાઇન્ડનેસ અને પોલાઇટનેસ આર નોટ ઓવરરેટેડ એટ ઓલ, દે આર અંડરયુઝડ. હવે ડેફિનેટલી આપણે કાઇન્ડનેસ એટલે કે દયાભાવ અને વિનમ્રતા, આ બે ચીજ આપણે ઘણી બધી ગુણ ગવાયેલી નથી આપણે, પણ શું છે એ ઓછી વપરાયેલી ચીજ છે. આપણે છે ને આપણી વિનમ્રતા અને આપણી જે દયા ભાવના જે છે ને, આપણે ઘણીવાર આપણે દેખાડતા નથી હોતા, એ તો ચાલો માની લીધું, પણ આપણે વાપરતા બી નથી એટલી. આપણને કે ભાઈ ક્યાંય બી આપણે ખાલી દયાભાવ દેખાડવાના હોય અથવા વિનમ્રતા દેખાડવાની હોય, તો આપણે એમાં ઉદાર દિલ નથી થતા આપણે. એટલે કે આપણે એને ખર્ચતા નથી, અને એ ખર્ચવામાં આપણને ક્યાંય પૈસા બી નથી લાગતા. ઇટ ઇઝ એબ્સોલ્યુટલી ફ્રીમાં આવે છે. આપણી વિનમ્રતા દેખાડવામાં અથવા દયા દેખાડવામાં આપણને કોઈ જાતના ક્યાંય પૈસા લાગતા નથી, તેમ છતાં પણ આપણે એને યુઝ નથી કરતા આપણે. તો આ રીતે સ્ટાર્ટિંગમાં થોડા 2-3 કોટેશન જે છે, અથવા તો આપણે એ રીતે સમજીએ. હવે જોઈએ કે ભાઈ આપણે વિનમ્રતા કેળવવી કેવી રીતે. તો સૌ પ્રથમ આવે છે કે ભાઈ લિસન એન્ડ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. હવે આપણે માની લો જ્યારે કોઈની સાથે 1-to-1 બી વાત કરતા હોઈએ, અથવા તો સમૂહમાં વાત કરતા હોઈએ, અથવા તો પર્ટિક્યુલરલી આપણે ફોનમાં વાત કરતા હોઈએ, અથવા તો આજની તારીખમાં જેમ આપણે આ ઝૂમ મિટિંગ ઉપર આપણે બધા મળ્યા છીએ ને, આપણે બધા વાતચીતોને બધા કરીએ છીએ આપણે. તો હવે એમાં છે ને આપણે સૌથી પહેલા સામેવાળા માણસને સાંભળવું જોઈએ. સાંભળવાની બી આપણે 3 થી 4 પ્રક્રિયા છે. કદાચ આપણે એકવાર 9મો અધ્યાય લીધો તો ત્યારે સંક્ષિપ્તમાં અમે વર્ણવ્યું હતું, અને અત્યારે બી આપણે ફરીથી લઈ લેશું એકવાર. અને સાંભળીને, ધ્યાનથી સાંભળીને આપણે એને સમજવાની કોશિશ કરવાની. આપણામાં જેમ કહેવત છે ને કે ભાઈ કાન લગાડીને સાંભળ, ધ્યાનથી સાંભળ, આપણે ઘણી વાર નથી કહેતા, તો એવી રીતે પણ આપણે સાંભળવાની, આપણે સામેવાળાને સાંભળવાની કોશિશ કરવી જોઈએ. આપણે વચ્ચે વચ્ચેમાં ઇન્ટરપ્ટ ન કરવું જોઈએ, વચ્ચે એને આપણે બાધા ન પાડવી જોઈએ. અને પર્ટિક્યુલરલી છે ને મેં જોયું છે કે આપણે ફોનમાં જ્યારે વાત કરતા હોઈએ ને, ત્યારે આપણે સામેવાળો માણસ જ્યારે બોલે ને, અડધું બોલે ન બોલે, ત્યાં આપણે કંઈક પાછું આપણે વચ્ચે, હા મેં તો એમ જ કીધું હતું ને, આમ થવું જોઈએ. સામેવાળા માણસને ફિનિશ કરી દેવા દો, એને પૂરેપૂરું બોલી લેવા દો, પછી તમે બોલો. પણ એ આપણે એટિકેટની બધું આપણે બહુ ઓછી ફોલો કરીએ છીએ, અને એવી રીતે ક્યારે મળતા બી કરતા હોઈએ ને, ત્યારે બી આ ચીજ આપણે બહુ ઓછી ફોલો થાય છે. એનો એક અક્ષર, એક શબ્દ જ્યાં સુધી ફૂલ સ્ટોપ ન મૂકે, બોલીને થાકી ન જાય, અથવા બોલીને પૂર્ણ વિરામ ન મૂકે, અથવા તો આપણને જ્યારે કહે નહીં કે હવે તમે બોલો, અથવા તમારું શું કહેવું છે, આના ઉપર તમારું મંતવ્ય જણાવો,
ત્યારે આપણે બોલવાનું શરૂ કરવું જોઈએ, ત્યાં સુધી એના વગર આપણે ન કરવું જોઈએ. તો આ પણ એક છે ને સૌથી મોટી આપણી વિનમ્રતા છે. ક્યારે પણ કોઈ માણસ બોલતું હોય એને શાંતિથી આપણે સરસ રીતે સાંભળવાનું અને સાંભળીને આપણે એને સમજવાની કોશિશ કરવાની. હવે સાંભળવાની આપણે અહીંયા બે ત્રણ ટેકનિક જોઈ લઈએ. આપણે સૌથી પ્રથમ તો આપણે એટેન્ટિવ લિસનિંગ એટલે કે ધ્યાનથી સાંભળવું. હવે ધ્યાનથી આપણે કોને સાંભળવું જોઈએ? જેમ અત્યારે આપણે આ બધા ક્લાસ ચાલી રહ્યો છે, તો થેન્ક્સ ટુ ઓલ ઓફ યુ કે આ બધા અત્યારે ધ્યાનથી સરસ રીતે સાંભળી રહ્યા છો. બધા પોતપોતાને મ્યુટ કરેલા છે અને કોઈ પણ જાતનો ડિસ્ટર્બન્સ કે અવાજ નથી. તો આવી રીતે આપણે ક્યારેક ક્યાંક જ્ઞાન લેતા હોઈએ ત્યારે આપણે ધ્યાનથી સાંભળવું જોઈએ. આપણા વડીલોને ધ્યાનથી સાંભળવું જોઈએ, આપણા ગુરુજનોને ધ્યાનથી સાંભળવું જોઈએ. ક્યારેક ક્યાંક સમૂહમાં જતા હોય અને કોઈક એવો પ્રતિષ્ઠિત વ્યક્તિ જ્યારે બોલતો હોય ત્યારે એને ધ્યાનથી સાંભળવું જોઈએ. અને એક મહત્વની ચીજ છે કે આપણે આપણા બાળકોને બી છે ને આપણે ધ્યાનથી સાંભળવા જોઈએ. શું કામે? હવે એ ચીજ આપણે વર્ણવીએ. આજે માની લો આપણે મોટા થઈ ગયા, આપણું નાનું બાળક છે. માની લો આપણે અત્યારે 5-10 વર્ષનું કોઈ બાળક છે. આપણે અત્યારે કોઈને હશે કે નહીં ખબર નહીં, પણ બધાને એક ટાઈમમાં એવું કોઈ નાનું બાળક હશે. હવે નાનું બાળક આપણે માની લો ઓફિસેથી ઘરે આવ્યા અને આપણે આપણું કંઈક ઘરમાં આવીને ટીવી જોઈએ કે કંઈક કરીએ છીએ અને બાળક બિચારું આવી પછી પપ્પા આવી ગયા એટલે કે ચાલો પપ્પા પાસે જઈને પપ્પા મને આ દેખાડો, આમ કરો. હવે ત્યારે આપણે બાળકને શું કહીએ છીએ? થાકેલો પાકેલો આવ્યો છો, પછી પૂછજે ને, હમણાં ટાઈમ નથી. બાળક બિચારો શું કરે? એના હાથમાં તો કોઈ પાવર નથી, કોઈ શક્તિ નથી તમારી સામે બોલવાનો, સમજ બી નથી એટલી. ત્યારે કે ચૂપચાપ થઈને વયો ગયો. પછી કદાચ જમી લીધા પછી પાછો આવ્યો આપણી પાસે, અત્યારે હવે છે ને મારાથી નહીં થાય, હવે માંડ હમણાં જેમો છું, થોડીક વાર મને નિરાંતેથી બેસવા દે, પછી પાછો પૂછે, કાલે પૂછે. દિવસ વયો ગયો. કદાચ શનિવાર રવિવારે આપણે ફ્રીમાં બેઠા હોય તો કદાચ બાળક પાછો આવે આપણને કહે કે પપ્પા મારી સાથે રમો, મને આ સમજાવો, મને આ કહો. ત્યારે અચ્છા લાવ ને, શું છે તારે, શું કરવું છે બોલ. ત્યારે આપણે કેટલા રૂડલી ને એવી રીતે વાત કરતા હોઈએ છીએ આપણે, અને થોડું ઘણું એને ધ્યાન આપીને પાછું આપણે એને ટાળવાની જ કોશિશ કરતા હોઈએ માની લે. તો હવે આપણે ત્યારે આપણા બાળકને ત્યારે જો આપણે સમય ન આપ્યો, એને આપણે ધ્યાનથી, સૌથી મહત્વનું છે આપણે એને ધ્યાનથી ત્યારે ન સાંભળ્યું, હવે એ જ બાળક મોટો થઈને આપણું ધ્યાનથી સાંભળવાનો છે? એ પણ તો આપણને એ જ કહેવાનો છે ને. આપણે જાણી લો આપણે બુઢા થઈ ગયા અને ક્યાંક આપણે એને કહેવા ગયા, હવે તમે તમારી વાત રહેવા દો ને, તમારી વાત જૂની થઈ ગઈ, તમારે આઉટડેટેડ થઈ ગઈ, તમને કઈ ખબર નથી પડતી, તમે આમ છો તેમ છે. આપણે પણ એને એ જ રીતે આપણે અણગાળ કર્યો હતો. આપણે તો આજે મોટા થઈને એ લોકો પણ આપણને એ જ રીતે કરવાના છે. પછી આપણે કહીએ છીએ કે ભાઈ દીકરો મારું સાંભળતો નથી, દીકરી મારું સાંભળતું નથી, વહુ મારી સાંભળતું નથી, કોઈ દી મને દાદ આપતી નથી. અરે ભાઈ, આપણે આપણા છોકરાને પેલા સાંભળ્યો તો આપણે, તો આજે આપણને સાંભળે. તો આ એક સિમ્પલ લર્નિંગ છે આપણે. તો આ એક આપણે એટેન્ટિવ લર્નિંગ આપણે ડેફિનેટલી આપણા બાળકોને બી આપણે આપવી જોઈએ, કે જેથી કરીને ભવિષ્યમાં બી આપણે એની પાસેથી એટેન્ટિવ લર્નિંગ ને લિસનિંગ ને આપણે એક્સપેક્ટ કરી શકીએ. નહીં તો આપણને એક્સપેક્ટ કરવાનો પણ કોઈ અધિકાર નથી. પછી એક આવે છે એમ્ફેટિક લિસનિંગ, એટલે કે એમ્ફેટિક લિસનિંગ એટલે શું? થોડીક લાગણીપૂર્વક લિસનિંગ. હવે લાગણીપૂર્વક લિસનિંગ કોઈક જગ્યાએ આપણે અપવાદરૂપ છે, પર્ટિક્યુલરલી જ્યારે વિજાતીય માણસો હોય, પુરુષ અને સ્ત્રી જ્યારે હોય, ત્યારે થોડી ઘણી લાગણીપૂર્વક આપણે બહુ એવોઇડ કરવું જોઈએ, અથવા તો બહુ ઓછા પ્રમાણમાં યુઝ કરવી જોઈએ. બાકી નહીં તો શું છે, આપણે એમ્ફેટિક લિસનિંગને આપણે સારી પેઠે આપણે યુઝ કરી શકીએ. કોઈ આપણને પોતાની વ્યથા કહેતું હોય, કોઈ આપણને પોતાની દશા કહેતું હોય, તો આપણે એને અચ્છા એમ થયું, એવી રીતે થયું, આપણે પણ એના થોડાક લાગણી ભાવુક થઈ જવું, કે જેથી કરીને એના ઇમોશન અને લાગણીને આપણે સમજી શકીએ અને એ પણ મહેસૂસ કરી શકીએ, ના આ પણ માણસ મારા જેવો છે, મારી લાગણીને સમજી શકે છે. પર્ટિક્યુલરલી આ ટાઈપની લિસનિંગ જે છે ને, આપણે આપણી પત્નીને આપવી જોઈએ, અથવા આપણા સ્પાઉસને આપવી જોઈએ, કે ભાઈ જ્યારે બી આપણે રાતના આવે કે સમય આવે, ટાઈમ પ્રમાણે આવે, ત્યારે આપણે એને ધ્યાનથી સાંભળવી જોઈએ. અને આપણે એમ્ફેટિક લિસનિંગ આપણે એને આપીએ તો, કારણ કે એ લોકોને છે ને વધારે કાંઈ નથી જોતું આપણા તરફથી, કે ભાઈ એને ખાલી એટલું જ જુએ છે કે હું જ્યારે જાઉં એની પાસે અને હું કંઈ કહેવા માંગતી હોઉં ત્યારે મને ધ્યાનથી સાંભળે. અને ત્યારે પણ જો આપણે એને એવી રીતે એવોઇડ કરીએ તો પણ પછી શું છે, બહુ મોટો આપણે અંતર પેદા થઈ શકે છે ક્યારેક, પર્ટિક્યુલરલી આપણા પર્સનલ રિલેશનમાં ને એમાં. અને બે ઘડી ખાલી એને આપણે ધ્યાનથી સાંભળી લીધી ને, એનું મન ભરાઈ ગયું ને, બાકી બધું પછી આપણે કાંઈ મહત્વનું હોતું નથી. એને ખાલી એટલું જ જોવે છે કે મને ધ્યાનથી સાંભળે, લાગણીપૂર્વક સાંભળે, પ્રેમપૂર્વક સાંભળે, મારી વાતોને હાકાર આપે, એવી રીતે. તો આપણે ડેફિનેટલી એમ્ફેટિક લિસનિંગ આપણે આપણા સ્પાઉસને અથવા આપણે આપણા લાઈફ પાર્ટનરને આપણે આપવી જોઈએ આપણે. અને એ પણ એક આપણી વિનમ્રતા છે આપણે. અને પ્લસ આપણે આપણા માતા પિતાને બી આપણે એમ્ફેટિક લિસનિંગ આપણે આપવી જોઈએ.
પછી આવે છે 2 ટાઈપની લિસનિંગ જે આપણે એવોઇડ કરવી જોઈએ. અને પેલી 2 જે છે મહત્વની જે છે આપણે કવર કરી લીધી. હવે ઇગ્નોર લિસનિંગ એટલે કે શું છે કે ભાઈ આપણે કોઈ આ દેખાદેખી અનદેખી એવી ટાઈપનું કરવું. માની લો કોઈ આપણી સાથે વાતચીત કરે છે આપણે, તો શું છે આપણે કે ભાઈ ઈ વાત બોલતો હોય અને આપણે શું મોબાઈલમાં જોઈએ, ઓ અચ્છા અચ્છા હા એમ કીધું, અચ્છા અચ્છા હા હા બોલ ને શું કે, ભાઈ આપણે એની વાત સાંભળતા નથી, એટલે કે આપણે એને ઇગ્નોર લિસનિંગ આપીએ. તો આ ચીજ પણ આપણે શું છે લાઈફમાં એવોઇડ કરવી જોઈએ. અને પેલી 2 ટાઈપની લિસનિંગને આપણે પ્રેક્ટિસ કરવી જોઈએ. અને પછી એક આવે છે સિલેક્ટિવ લિસનિંગ. એટલે સિલેક્ટિવ લિસનિંગ એટલે કે શું કે ભાઈ આપણને જેમાંથી મહત્વનું હોય એમાં ઉપર આપણે ઇમ્પોર્ટન્સ આપીએ, અને જે મહત્વનું ન હોય એમાં આપણે પાછું ઇગ્નોર લિસનિંગ કરીએ. જેમ કે માની લો આપણે ઓફિસમાં મીટિંગ હોય અને બોસ આપણને કહે કે ભાઈ આમ પ્રોફિટ થયો, ઓલો પ્રોફિટ થયો, આટલું ટર્નઓવર થયું, ઓલું સેલ થયું, આપણે એમ્પ્લોયના હિસાબે ઠીક છે હવે ચલાવશે ને એના મીટિંગમાં ચાલ્યા કરશે, બધું ચાલ્યા કરશે. પછી જેવી તરત વાત આવે ને કે ભાઈ આવતા મહિનાનું ઇન્ક્રીમેન્ટ, આવતા વર્ષનું ઇન્ક્રીમેન્ટ, આ વર્ષનું બોનસ, એટલે તરત આપણે ઉભા થઈ છે, ઓ અમારા કામની ચીજ આવી. એટલે કે તરત આપણે એને સિલેક્ટિવ, એટલે કે આપણે આ કામની ચીજ છે એટલે એના ઉપર ધ્યાન આપવાનું, બાકી બધું ઇગ્નોર લિસનિંગ. તો આવી ટાઈપનું બી ન હોવું જોઈએ. આપણા કામનું હોય કે ન કામના હોય, પણ એટલીસ્ટ સામેવાળાને આપણે એવી રીતે આપણે દેખાવું ન જોઈએ કે ભાઈ આપણે એને એવોઇડ કરીએ છીએ, આપણા તો આપણે એને અપમાનિત કરીએ છીએ. તો આ 2 ટાઈપની લિસનિંગ આપણે એવોઇડ કરવી જોઈએ. અને પહેલી 2 ટાઈપની જે છે એ આપણે આચરણમાં મૂકવી જોઈએ, કે જેથી કરીને આપણે સામેવાળાને સરસ રીતે સાંભળી શકીએ અને એને સમજી શકીએ. અને એ રીતે જો આપણે કરીએ તો પણ આપણે આપણો વિનમ્ર ભાવ જે છે એ આપણે પ્રગટ કર્યો કહેવાય. નહીં તો પછી આપણે ઉદ્ધતાઈ આપણે કહેવાય, તોછડાઈ કહેવાય, રૂડનેસ કહેવાય. આપણે કે ભાઈ આપણે ઘણી વાર નથી કહેતા એને તો મારી સાંભળવાની પરવા નથી, એ તો મારું કંઈ સાંભળતો જ નથી, એ તો આમ છે, એ તો એમ છે, એવી રીતે. તો પછી આવા બધા બી ટીકા આપણે સાંભળવી પડે. એટલે કે પહેલી ટેકનિક આપણે આ થઈ કે ભાઈ આપણે વિનમ્રતા ભાવ આપણે સામેવાળાને સરસ રીતે સાંભળીને બી આપણે પ્રગટાવી શકીએ છીએ. એમાં પણ આપણને કોઈ જાતના કોઈ પૈસા કે કંઈ લાગતા નથી આપણે. અને બીજી ચીજ છે હવે આપણે કે ભાઈ આપણે જે આપણે બોલીએ, હવે આપણા બોલવા ઉપર આપીએ. પહેલા આપણે સાંભળવાનું સમજી લીધું, હવે આપણા બોલવા ઉપર આપીએ. તો બોલીએ આપણે ત્યારે મોસ્ટલી શું છે આપણે નેગેટિવ વર્ડોનો છે ને આપણે ઉપયોગ નહીં કરવાનો, અથવા તો બને તો ઓછો કરવાનો, અથવા તો એને છે ને ઓછો, એનાથી વિપરીત જે વર્ડ હોય ને એમાં તમે ઓછો વર્ડ એડ કરી દો ને એટલે ઓટોમેટિકલી તમારો નેગેટિવ વર્ડ આવી ગયો. જેમ કે દાખલા તરીકે કહું, જેમ કે ભાઈ કેતન તો શામળો છે અથવા કેતન કાળો છે. ઓકે, તો આપણે શું કહેવાનું કે નેગેટિવ વર્ડ આવ્યો થોડો કાળો કે શામળો, આપણે શું કહેવાનું કે ભાઈ કેતન ઘઉંવાળો છે, અથવા ઓછો ઉજળો છે, ઓછો ગોરો છે. તો એવી રીતે કયો સામેવાળાને તમે એ જ કીધું કે ભાઈ શામળો છે અથવા તો કાળો છે, પણ તમે નેગેટિવ વર્ડ વાપરો નહીં. અથવા તો કોઈ બીજી રીતે આપણે કહીએ કે ભાઈ ઈ છોકરી એટલી દેખાવડી નથી, ઈ છોકરીના વાળ બરાબર નથી, એવું કઈ આપણે કેવું હોય, માની લો કઈ કેવું હોય, આપણે શું કહેવાનું કે ભાઈ નોર્મલ જે હોય છે એના કરતા ઓછું છે, એના કરતા આવી રીતે આમ છે, એના કરતા આમ છે. એટલે કે આપણે નેગેટિવ વર્ડ યુઝ ન કર્યો અને સામેવાળાને કહી દીધું. જેમ કે ભાઈ માની લ્યો એ છોકરી તો બહુ જાડી છે, આપણે શું કહીએ જાડી ન વાપરવાનું, પણ આપણે એનાથી બીજો શબ્દ શું વાપરીએ કે ભાઈ જેમ બધા પાતળા અને દુબળા માણસો હોય છે એના કરતા થોડું એનું વેઇટ વધારે છે. થઈ ગયું ને, તમે બીજા શબ્દોમાં એમ જ કીધું ને કે છોકરી જાડી છે, પણ તમે કેવા શબ્દો વાપરા, આવી રીતે આપણે કહેવાનું. તો આ પણ એક છે ને આપણો વિનમ્રતા ભાવ આપણો બહુ સરસ રીતે પ્રગટ થાય છે. કારણ કે આપણે આપણી બોલીમાં છે ને ઘણી વાર આવા નેગેટિવ વર્ડ આપણે યુઝ કરીએ છીએ. એ તો માનતો જ નથી, એ તો આવો છે, એ તો તેવો છે, એ તો ફલાણો છે, એ તો ઢીકણો છે, એવી તેમ કાંઈ નહીં, એ તો આવી છે, એ તો આમ કરે છે, તેમ કરે છે. એની બદલે જો તમે આવી રીતે એને વાપરો તો તમારું સરસ લાગે, તમારા મોઢામાંથી ખરાબ વાણી બી ન નીકળી. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણના કેવા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને યજ્ઞ, તપ અને દાન જ્યારે સમજાવે છે ત્યારે આપણે વાણીનું તપ એમાં શું કહે છે કે સામેવાળાને મધુર લાગે, સામેવાળાને પ્રિય લાગે, સામેવાળાને ગમે અને સત્ય હોય એવી ટાઈપની વાણી બોલવાની. આપણે સામેવાળાને એમ તો નથી કીધું કે ભાઈ દુબળી છે, આપણે જાડી જ કીધું એને. એ શું કીધું ભાઈ નોર્મલ જે માણસો દુબળા હોય એના કરતા એનું વજન વધારે છે. સામેવાળાને પ્રિય બી લાગ્યું, ખોટું બી ન આપણે બોલ્યા, અસત્ય બી ન બોલ્યા અને ખોટું બી ન લાગે. એવી રીતે આપણે આપણા વર્ડ કરીએ તો એ પણ આપણી વાણીનું તપ આપણે ભગવાન શ્રી કૃષ્ણે ગણાવ્યું છે. તો આપણી બોલીમાં બી આપણે આવા નેગેટિવ વર્ડ આપણે ઓછા યુઝ કરવા જોઈએ. એનાથી જે ઓપોઝિટ વર્ડ હોય એમાં આપણે ઓછું વર્ડ એડ કરી દો એટલે કે થઈ ગયો તમારો નેગેટિવ વર્ડ જ. તો આ રીતે આપણે થયું બીજી ટીપ આપણે કે જેનાથી આપણે વિનમ્ર આપણી બોલી થઈ શકે, અથવા તો જેને કહે ને મીઠી વાણી આપણી થઈ શકે આપણે. અને એ પણ આપણું વાણીનું તપ છે ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે. પછી ત્રીજી ચીજ આવે છે કે ભાઈ આપણે સોરી, માફી માંગવાનું. હવે માફી માંગવામાં છે ને આપણે કોઈથી નીચા બાપના નથી થતા.
એકદમ સીધી વાત છે. આપણે ગમે ત્યાં કોઈને બી આપણે જો માફી માંગી લઈએ, સોરી કહી દઈએ, તો કાંઈ એમાં આપણું જાતું નથી. આપણે ભલે નહીં માણસ ગમે તે હોય, આપણે નાનામાં નાનો માણસ હોય, આપણો ઇવન ઓફિસમાં ચપરાસી માણસ હોય, અથવા ઘરમાં આપણો દીકરો બી હોય કે દીકરી બી હોય, એને બી આપણે સોરી કહી દેવાનું. અને ઓલા ચપરાસીને બી આપણે જો કાંઈ કેવું હોય ને તો તરત ને તરત સોરી કહેવામાં આપણે અચકાટ ન થવો જોઈએ. કારણ કે એમાં બી આપણે અહંભાવ આપણો ઘણીવાર આડો આવે છે. અને સોરી કહો ને તો એક વાર તો છે ને મેટર ત્યાં થોડીક તો હલકી થઈ જ જાય, અને ઘણી વાર તો છે ને મેટર ત્યાં ફિનિશ થઈ જાય. આજે જેમ કે સરળ માનીને એક્ઝામ્પલ દાખલો લઈએ કે એક આપણા ઓફિસમાં સ્વીપર આવ્યો. હવે સ્વીપર તમારે ઝાડુ નહીં સાફ કરે છે, અને આપણે અચાનક આપણે વોશરૂમમાંથી બહાર નીકળ્યા અને એ જ પેસેજમાં ઝાડુ નહીં વાપરે છે. તરત ને તરત આપણો પગ ત્યાં પડી ગયો. આપણે જાણી જોઈને નથી પગ પાડ્યો, પણ આપણે જેવો પગ આપણો પડ્યો તરત આપણે ઓલાને શું કહીએ, સોરી ભાઈ, મારાથી પગ પડી ગયો, તારે બીજી વાર સાફ કરવું પડશે, અથવા હું તને હેલ્પ કરું, આવું કાંઈ બી આપણે એડ બી કરી દે. ઓલો માણસ છે ને આપણને તરત કહેવાનો છે, અરે ના ના ઇટ્સ ઓકે ઓકે, એમ કરીને આપણને તરત કે ના બરાબર છે, તમારો કોઈમાં દોષ નથી, ભલે પગ પડી ગયો. તો આવી રીતે ક્યારે બી હોય ને આપણે માફી માંગી લેવાનું, સોરી. કારણ કે એમાં જરાય આપણને નીચાપણું નથી થવાનું, આપણે ઉલટાને આપણે મોટા જ થઈએ છીએ. એટલે કે સોરી કહેવામાં ક્યારેય આપણે અચકાવાનું નહીં. ગમે તે હોય, ઇવન આપણે દીકરા પાસે બી આપણે કાંઈક એવી આપણે ભૂલ થઈ ગઈ, સોરી બેટા મારી ભૂલ થઈ ગઈ, તરત આપણો બેટો બી કહેશે ઓકે ઓકે પપ્પા, એમાં કઈ વાંધો નહીં, એમ એવી રીતે. એટલે એમ કેઝ્યુઅલી મેટર તો ત્યાં ખતમ થઈ ગયું, મેટર ત્યાં ફિનિશ થઈ ગયું. પણ આપણે શું છે, સોરી કહેવામાં ઘણી વાર આપણે અચકાતા હોઈએ છીએ, અને માફી માંગતા આપણને ઘણો સમય બી ક્યારેક લાગી જાય છે. અને ક્યારેક તો એવો સમય લાગી જાય છે કે આખી આખી જિંદગી વહી જાય ને તેમ છતાં બી આપણે માણસને આપણે સોરી નથી કહી શકતા. એટલે કે સોરી છે ને તરત આપણે કહેવાની હેબિટ પાડી દઈએ આપણે, તો પણ આપણે આપણી વિનમ્રતા આપણે પ્રગટાવી શકીએ છીએ આપણે. પછી ચોથી ચીજ આવે છે થેન્ક યુ. આ બધી ચીજ આપણને બહુ કોમન લાગશે, તમે કહેશો કે શું કહે છે, પણ આ ચીજ છે એકચ્યુઅલી, હકીકત આ જ છે. આપણે હવે થેન્ક યુ પણ છે ને બધાને આપણે તરત કહેવું જોઈએ, અથવા આભાર માનવો જોઈએ આપણે. હવે આમાં પણ એક આપણે નાનકડો દાખલો આપું. જેમ કે માનીને આપણે 10-12 તલ્લાનો આપણો બિલ્ડિંગમાં આપણે રહીએ છીએ, આપણો 7-8 તલ્લે આપણો ફ્લેટ છે કે કંઈ બી છે આપણે, અને આપણે લિફ્ટની રાહ જોઈએ, લિફ્ટ આવી અને લિફ્ટમેન ને બધા છે. હવે લિફ્ટમેન આપણને એમાં લઈ ગયો, આપણે લિફ્ટ આપણને જાણે છે કે 8મા ફ્લોરમાં રહે છે, અને 8 બટન દબાવી દીધું ને આપણે 8મા ફ્લોરમાં આપણે પહોંચી ગયા. હવે જેવા આપણે લિફ્ટમાંથી બહાર નીકળીએ ને, આપણે એને છે ને પ્રેમથી આપણે ખાલી એને થેન્ક યુ કહેવાનું, બસ. તો બી છે ને ઘણો સરસ લાગશે. એ માણસ છે ને તમને હંમેશા યાદ રાખશે. આપણે નોર્મલી છે ને આ બધી ચીજ આપણે કોઈથી કેર કરતા નથી, મારે એને થેન્ક યુ કહેવાની શું જરૂર છે, એ તો એની ડ્યુટી કરે છે, ઓકે. પણ ના, આ બધી નાની નાની ચીજ માટે પણ જો આપણે આભાર માનીએ, અને બીજી આપણે કેળવવાની છે, આપણે ભગવાનનો બી આભાર માનવાનો છે. એમાં પણ એક આપણે નાનકડો દ્રષ્ટાંત આપું કે માની લો આપણે ક્યાંક અત્યારે ગાડી લઈને આપણે ફરવા નીકળ્યા, સેટરડે સન્ડે નો દિવસ હોય, અને કોઈક જગ્યાએ આપણને પાર્ક કરવાની જગ્યા સરસ રીતે મળી ગઈ. હવે પાર્કિંગ મળી ગયું આપણને, એટલે આપણે શું પાર્કિંગ કરીને તરત હાલતા થઈ ગયા. પણ ના, જેવું પાર્કિંગ મળ્યું ને, આપણે તરત ભગવાનને એક થેન્ક્સ કહેવું છે, થેન્ક યુ ભગવાન, તારી કૃપાથી મને પાર્કિંગ મળી ગયું. આપણે એનો આભાર માનવો જોઈએ, આપણે કૃતજ્ઞતા આપણી વ્યક્ત કરવી જોઈએ. તમે કહેશો કે આમાં શું વળી એવું વળી, અરે ભાઈ એમાં પણ મોટી વાત છે. પણ જ્યારે પાર્કિંગ નથી મળતું ત્યારે શું, તરત ને તરત આપણા ફેમિલી મેમ્બરે બોલો, આપણે બોલો, બધાને આજે જ આવું હતું, બધાને અહીંયા જ ગાડી પાર્ક કરવી હતી, જો તો આમ છે, જો તો આમ છે, ઓલાને વાં પાર્ક કરવી જોઈએ, આટલી મોટી ગાડી પાર્ક કરી દીધી, આડી રીતે પાર્ક કરી દીધી, 2 પાર્કિંગની જગ્યા રોકી લીધી, કેટલાય આપણે બોલ્યા. અને સાથે સાથે આપણે ભગવાનને બી આપણે સંડોવી દઈએ, હે ભગવાન આજે મને પાર્કિંગ જ ન મળ્યું. તો ત્યારે કેમ ભગવાનને યાદ કરીએ, પાર્કિંગ ન મળ્યું તો? હવે જયારે પાર્કિંગ મળી ગયું તો ત્યારે કેમ ભગવાનને યાદ નથી કરતા આપણે, કે ભગવાન તારી કૃપાથી મને પાર્કિંગ મળ્યું? અને એવી જ રીતે નાની નાની ચીજ આપણે, જેમ કે ઓફિસમાં બી આપણો ચપરાસી આવ્યો, આપણી કેબિન ને બધું સરસ રીતે સાફ કરી દીધું, અને આપણે જયારે ઓફિસમાં એન્ટર થઈએ ને આપણને સામે દેખાય, તરત આપણે એને કહેવાનું થેન્ક યુ ભાઈ, તમારી ઓફિસની સરસ કેબિન સાફ કરી દીધું. આપણે શું વાંધો છે કહેવામાં, ગુડ મોર્નિંગ કહેવાનું, થેન્ક યુ કહેવાનું, બધું કહેવાનું આપણે પ્રમાણે. તો પણ આપણે વિનમ્રતા આપણી પ્રગટે છે, એમાંથી આપણો અહંભાવ છે ને આપણે એમાં વિનાશ થાય છે આસ્તે આસ્તે. એટલે કે આ થેન્ક યુ, સોરી બી બધી ચીજ આપણે કેવી જોઈએ, હેબિટ પાડવી જોઈએ આપણે. પછી આવે છે આપણે જેમ કે 5મી ચીજ આપણે કે ભાઈ યુઝ સ્મોલ એન્ડ ઇઝી વર્ડ. હવે જ્યારે બી આપણે બોલતા હોઈએ, અથવા ક્યારેક આવી રીતે, જેમ કે અત્યારે આપણે ક્લાસની લઈએ છીએ, હવે આનો જ આપણે એક એક્ઝામ્પલ લઈએ.
આમાં શું છે, આપણે કહેવાનો તાત્પર્ય એ છે કે આપણે નાના નાના શબ્દો બોલવાના અને સરળ શબ્દો બોલવાના, એટલે કે સરળ ભાષામાં બોલવાનું, કે જેથી કરીને સામેવાળાને સમજાય. હવે આમાં એક દાખલો આપો આપણે, જેમ કે અત્યારે આપણે સવારના પરમાં આપણે શ્લોકા પઠન કરીએ છીએ. દીપ્તિ માતાજીનું આટલું સરસ સંસ્કૃત છે અને આટલું સરસ રીતે આપણને એકદમ સરસ આપણે કે ને વેર્ગ અહીંયા આવે, આ સબરીનો સ અહીંયા આ છે તો આપણે એનો હ ઉચ્ચાર કરવાનો, કેવી નાની નાની ચીજની ચોકસાઈ લઈને આપણને સમજાવે છે. જાણે કે એક માતા એના નાના બાળકને ન સમજાવતું હોય એવી રીતે સરસ રીતે આપણને સમજાવે છે. આટલી અઘરી ચીજ નહીં બધી બી, અને આપણને બી જાણવામાં અને શીખવામાં આપણને રસ પડે છે. આપણને કે ચાલો આપણે બધા સાથે લેશું, આપણે બધા સાથે બી લઈએ છીએ. તો હવે જેમ કે દીપ્તિ માતાજી બી માની લો આટલું સરસ સંસ્કૃતના જાણકાર હોય, જ્ઞાની હોય, અને એ બીજી રીતે લે, ચાલો હવે આમ શ્લોક આપણે લેશું, આમ છે એમ છે આમ છે બધું કરીને પછી આપણને કે ચાલો હવે બોલો, તો આપણને લાગે, આપણને કેવું લાગે આપણને? પણ જો આટલી સરસ રીતે આપણને પ્રેમથી, ભાવથી અને આપણને એક બાળકને જેમ શીખવાડતા હોય એવી રીતે જયારે શીખવાડે છે, આપણને કેટલું સરસ ગમે છે આમ આપણને. અને આપણે બી કેટલા શીખવા માટે આપણે ઇંતજાર અને આતુર હોઈએ છીએ. એ જેમ આપણને કહે છે આપણે બોલીએ છીએ, આપણે ઉચ્ચારણ કરવાની કોશિશ કરીએ છીએ, ભલે ભૂલ થતી હશે તો પણ એમની વિનમ્રતાના હિસાબે આપણે ભૂલો બી ચલાવી લઈએ છીએ દીપ્તિ માતાજી, અને સાથે સાથે આપણને પછી નેક્સ્ટ વીક આપણને આખું બધું રેકોર્ડિંગ ને બધું બી મોકલાવી દે છે. તો હવે આટલી અઘરી ચીજ જો એ આટલી સરળતાને સરસ રીતે આપણને સમજાવી શકતા હોય, તો એવી જ રીતે બી જ્યારે બી આપણે શું છે ક્યારેક કોઈને કંઈક આપણે કહેતા હોઈએ, આપણને બોલવાનો મોકો આવ્યો હોય, તો સામેવાળા માણસને જેવું સમજાય ને એવી ભાષા આપણે વાપરવાની, એવા શબ્દો વાપરવાના અને એવી ભાવથી આપણે બોલવાનું. આજે જેમ કે માની લો મને સંસ્કૃત થોડું ઘણું ઓછું ફાવે છે આપણે, પણ આને માની લો ફાવતું બી હોય અને હું સંસ્કૃતમાં શ્લોક બોલે રાખું, આજે જેમ કે 7 થી 12 શ્લોક હું બોલી જાઉં અને કહી દઉં 20 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણે કીધું, આવી રીતે આમ કીધું, આમ કીધું, તેમ કીધું, ચાલો આને જ્ઞાન ઓલાને અજ્ઞાન, તો એ બધાથી શું છે, અને હું મારી મહાનતા એ પ્રમાણે પ્રગટાવવાની કોશિશ કરું, તો એનાથી કોઈ સામેવાળાને ફાયદો થવાનો છે? કોઈ જાતનો કોઈ ફાયદો થવાનો નથી. એની બદલે બી ઠીક છે, મને જે ફાવે છે એ પ્રમાણે હું સરળ અને સીધા શબ્દોમાં આપણે સામેવાળાને કહીએ, એવા કોઈ દ્રષ્ટાંત આપીએ, એવા કોઈ ડે ટુ ડે લાઈફના આપણે એક્ઝામ્પલ આપીએ, તો જેથી કરીને સામેવાળા માણસમાં બી સમજાય, એના દિમાગમાં બી ઉતરે અને યાદ બી રાખે આપણને. ક્યારેક ક્યારેક આપણને કનેક્ટ કરે કે બી જો આએ આવી રીતે આમ કીધું ને, આમ કીધું તો મને એકદમ માથામાં ઘૂસી ગયું છે, યાદ રહી ગયું છે. એટલે કે આપણી સીધી સરળ ભાષામાં અને નાના નાના શબ્દોમાં બોલવાનું. શબ્દો બી નાના શબ્દો એટલા માટે કે મોટા મોટા અઘરા અઘરા શબ્દો નહીં બોલવાના. આજે જેમ કે કોઈક વાર અહીંયા કહેવાનું હોય કે ભાઈ આપણે એક દ્રષ્ટાંત લઈએ, આપણે નાનકડું દ્રષ્ટાંત લઈએ કે ભાઈ અત્યારે આપને મારી સામે જે અત્યારે સ્ક્રીન છે એ આપ જોઈ રહ્યા છો. હવે આ જ છે મારે ગુજરાતી ભાષામાં બોલવાનું છે, તો હું અત્યારે કહું કે આપની પ્રત્યક્ષ અત્યારે જે અત્યારે મારા લેપટોપની જે આપણે સ્ક્રીન આવેલી છે એને આપ જે નિહાળી રહ્યા છો, આવા બધા વર્ડ હું વાપરી રહ્યા અને તમને સમજાવું તો કેટલું અઘરું લાગે. શું સમજાયું, શું કીધું, કઈ સમજાણું જ નહીં. ઘણી વાર તો બધું ઉપરથી જાય છે. એ તમને આપણે ઘણી વાર ક્લાસમાં સ્કૂલમાં ભણતા ને એ પ્રોફેસરનું તો છે ને મારું બધું બાઉન્સર જ જાય, બધું ઉપરથી જાય, મને કઈ સમજાતું જ નથી. એટલે કે આપણે સાદા સરળ ભાષામાં અને નાની ભાષામાં આપણે સમજાવવાની કોશિશ કરવાની, તો એ પણ એક આપણી વિનમ્રતા છે. હવે તમે કહેશો કેવી રીતે વિનમ્રતા છે, તો કે ભાઈ સામેવાળા પણ છે આપણને સમજે છે કે ના એ પણ મારા જેવો છે, કે હા મને જે સમજાય છે ને એવી જ ભાષા બોલે છે. એમ નહીં કે પોતાની પંડિતાઈ અને પોતાની મહાનતાની બધું વર્ણવે છે, તો સામેવાળા કે ઠીક છે ભાઈ એને એની જગ્યાએ રહેવા દે, એને બહુ મોટો મહાન પોતાને સમજે છે ને, ઓકે જવા દે એને. તો એ આપણને ઉલટાનું એવોઇડ કરે, ઇગ્નોર કરે. પણ જો આપણે એની સાથે ભળીને એના જેવા થઈને, જેમ આપણે બાળકની સાથે બાળક જેવા થવાનું છે, જેમ અત્યારે મેં દ્રષ્ટાંત આપ્યું દીપ્તિ માતાજી જેમ બાળકને જેમ સમજાવતા હોય એવી રીતે આપણને સમજાવે છે, તો પણ આપણને કેટલું પ્રિય લાગે છે અને ગમે છે. એવી જ રીતે આપણે એના સાથે એના સરખે સરખા થઈને આપણે સમજાવવાની કોશિશ કરીએ તો આપણું સારું રહે. નહીં કે આપણે એમાં કોઈ આપણી પંડિતાઈ, આપણા મહાનતા આપણે દેખાડવાની છે. એક બે વારી માણસ સાંભળે આપણને, પછી ઓકે બાય બાય ટાટા, તમે તમારા રસ્તે હું મારા રસ્તે, એવી રીતે કરે આપણે. તો પછી આપણે બી એવી રીતે આપણે સમજાવવાનું, તો જેથી કરીને આપણે બી વિનમ્રતા એમ પ્રગટ થાય. હવે એક છેલ્લી સ્લાઇડ છે આપણે કે ભાઈ આપણે શું છે કોઈને પણ પ્રત્યે આપણે આંગળી ચીંધીને નહીં કહેવાનું કે તે આ ભૂલ કરી છે, તારે આમ ન કરવું જોઈએ, તે આમ કેમ કર્યું, એવું બધું નહીં. કારણ કે સૌ પ્રથમ તો આપણે બધાએ સાંભળેલું હશે કે જ્યારે પણ કોઈના તરફ આપણે આંગળી ચીંધીએ છીએ ત્યારે બાકીની જે 3 આંગળી જે છે આપણા તરફ જ હોય છે. આપણે એટલે એક ના કરતા 3 ગણી આપણી સામે આવે છે. તો આવી રીતે આપણે નોર્મલી કોઈને આપણે આંગળી ચીંધીને આપણે કોઈની સાથે વાતચીત કરવાનો આપણો પ્રયોગ જો હોય એવો, તો આપણે એને એવોઇડ કરવો જોઈએ. આપણે આંગળી ચીંધવાનું બી એવું
કંઈક હોય ને તો આપણે એનું નામ બોલવાનું, કે કહેવાનું ઓકે ભાઈ, ભાઈ સાહેબ આપનું નામ મને ખબર નથી, પ્લીઝ આપ નામ કહો, અને નામ કહીને આપણે બોલાવીએ ને તો બહુ સારું રહે. અને એ પણ એક આપણી સરસ મજાની વિનમ્રતાની ટેકનિક છે કે બધાને આપણે નામથી કેવી રીતે બોલાવીએ, જો ત્યાં એવો ટાઈપનો પ્રયોગ થતો હોય તો. અને નામની સાથે કોઈ આદરણીય વર્ડ બી બોલાતો હોય, જેમ કે આપણે અત્યારે ઇસ્કોનમાં આપણે ફોલો કરીએ છીએ પ્રભુજી અને માતાજી, આપણે એ પણ એ રીતે બોલાવીએ, જેમ કે જય શ્રી માતાજી, દીપ્તિ માતાજી, એવી રીતે, તો એ પણ આપણે રહીએ. પણ આજે આપણે કોઈ એવી રીતે આંગળી ચીંધીને બોલાવવા કરતા આપણે નામથી બોલાવવું વધારે આપણે સારું છે. અને ન ખબર હોય નામ તો બી આપણે આંગળી ચીંધવાનો જે આપણે પ્રયોગ આપણે કરીએ આપણી બોલીમાં, એ સદંતર રીતે આપણે બંધ કરી દેવો જોઈએ, અને એ રીતે કરવો જ ન જોઈએ. કારણ કે કોઈની પ્રત્યે આંગળી ચીંધવી છે ને, એ સામેવાળાને થોડુંક ઇન્સલ્ટિંગ ફીલ લાગે છે. અને જો સામેવાળાને ઇન્સલ્ટિંગ લાગે તો આપણી વિનમ્રતા એમાં જરાય જળવાણી નહીં આપણે. અને જો આપણી વિનમ્રતા આપણે જાળવવી હોય અથવા આપણી વિનમ્રતાને આપણે કેળવવી હોય તો સામેવાળા તરફ કોઈના તરફ આપણે આંગળી ચીંધવાની નહીં. આપણે કહે ને કે ભાઈ આંગળી ચીંધવાની આપણે કોઈના તરફનું કામ આપણે ન કરવું જોઈએ. બીજી રીતમાં આપણે એમ હોઈ શકે ભાઈ એને મને આંગળી ચીંધીનો મતલબ શું છે કે ભાઈ એને મને માર્ગદર્શન આપ્યું, એ બીજો મિનિંગ બી થાય છે. પણ આવી રીતે આપણે કોઈના તરફ આંગળી ચીંધીને કે તે આમ કેમ કર્યું, તારે આમ ન કરવું જોઈએ, તે શું કામે કર્યું, તે તો આમ કર્યું, તે તેમ કર્યું, તારી આ ભૂલ છે, એવી ટાઈપના એવા ઉદ્દેશથી એવા આદેશથી આપણે આંગળી ચીંધવી ન જોઈએ આપણે. પણ જો કોઈ સારા માર્ગદર્શન કે હેઠળથી આપણે જે આંગળી ચીંધવાની જે કહેવત છે આપણે એ રીતે કરીએ તો અલગ વાત છે આપણે. તો અહીં આપણે પેલું આપણે કમ્પ્લીટ થાય છે વિનમ્રતા. હવે નેક્સ્ટ ટાઈમ આપણે દંભવિહીનતા લેશું, એટલે કે ભાઈ આપણે દેખાડો ન કરવો જોઈએ આપણે કોઈ ચીજનો. તો હવે આના રિલેટેડ જો કોઈને પ્રશ્ન હોય વિનમ્રતાના રિલેટેડ તો આપણે લઈ શકીએ છીએ. આપણે ટાઈમમાં પૂરું થઈ ગયું છે આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. બહુ સરસ, હરે બહુ સરસ લાગ્યું, બહુ સરસ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. પ્રભુજી બહુ સરસ. બહુ સરસ ખરેખર. હા, હરે કૃષ્ણ ગુરુનાથ પ્રભુજી. કોઈ હરે પ્રશ્ન? કૃષ્ણ પ્રભુજી. આપણે હરે કૃષ્ણ. આપણે જે જાડી શબ્દ જે યુઝ કરીએ છીએ પ્રભુજી, શું? આપણે બહુ જાડી છે છોકરી એમ કે છોકરો છે, હા હા એમ ઓકે. કે આપણે હેલ્ધી પણ પ્રભુજી યુઝ કરી શકીએ પ્રભુ. હા વેરી ગુડ. આ પણ હેલ્ધી વર્ડ બી છે આપણે, સરસ છે. એટલે જ કહું ને કે સારા વર્ડ આપણે ઘણી કરી હોય છે, શું સારું પેકિંગ કરીને આપણે સામેવાળાને આપવાનું, એટલે કે સામેવાળાને ખોટું ન લાગે, ખરાબ ન લાગે. કહેવાનો મતલબ એ જ છે કે નેગેટિવ વર્ડ અથવા ખરાબ શબ્દોનો આપણે આપણી વાણીમાં ઉપયોગ નહીં કરવાનો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમે એકદમ સરળતાથી સમજાવો છો. હું તો ખાલી મને ગમે છે એટલે શ્લોકા સમજાવું છું. તમારામાંથી એક જ છું, બધા જે સાંભળે છે એના જેવી જ છું. મને વધારે જ્ઞાન નથી, પણ તમે જે દ્રષ્ટાંત સાથે સરળતાથી આટલા વખતથી સમજાવો છો એટલે જ અમે હંમેશા L1 પણ રિપીટ કરીએ છીએ. ધન્યવાદ માતાજી. સમજાવો છો સાચી વાત. પ્રેક્ટિકલ લાઈફમાં એ બરાબર ફિટ થઈ જાય છે. એટલે અમારે એમ નથી લાગતું કે ગીતા બહુ વર્ષો જૂની છે કે 5000 વર્ષ જૂની છે. એવું લાગે છે કે રોજની ડે ટુ ડે લાઈફમાં અમે આ બધી વસ્તુ એની સાથે સંકળી શકીએ છીએ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ રશ્મિ માતાજી. હા પ્રભુજી, આપણે જે 12મી તારીખથી ક્લાસ નવી બેચ શરૂ થાય છે ને, તો સવારે 7 વાગે છે, એ આપ લેવાના છો ક્લાસ? રશ્મિ માતાજી આપણે 12 તારીખ ની પણ 11 તારીખ થી શરૂ થાય છે. હા સોરી સોમવારથી 11 તારીખ. આપણે સવારનો 6 વાગ્યાનો જે ક્લાસ છે હા, ને એ 6 હું વાગ્યા. લેવાનું છું. ઓહો, ધન્યવાદ પ્રભુજી. એ જાણવું હતું, કારણ કે આ પેલા કેવું હમણાં દીપ્તિ માતાજીએ કીધું એવું કે આ ઉદાહરણ જે તમે આપો છો ને એ ડેઈલી લાઈફમાં એ વધારે ઉપયોગી થાય છે. એટલે ગીતા તો સમજાય જ છે, પણ ડેઈલી યુઝમાં આપણે ગીતા જાણે સમજાવી શકીએ, સમજી શકીએ ને, એ ઉદાહરણથી વધારે થાય છે. એટલે રિપીટ. હા, અને સાંજે થોડો ટાઈમે ક્લેશ થાય છે, તો મારે એ જ પૂછવું હતું કે સવારે આપ લેવાના છો ને? હા, સવારે 6 વાગ્યાનું છે. હા હા, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ માતાજી. ઓકે કિરીટ પ્રભુજી, આપ કઈ બોલતા હતા, આપ મ્યુટ હતા. હા હા પ્રભુજી, એકચ્યુઅલી કેવું છે, મારે એક અનુભવ થયો છે ઓફિસની અંદર. એટલે જે અમારે જે સાફ સફાઈ કરવા ભાઈ આવે છે, તો પેલા કેવું છે, જેમ તેમ સાફ સફાઈ કરીને વહી જતા રહે, બરોબર. એટલે એને અમારા જે ઇન્ચાર્જ છે એને બી વારંવાર કે ભાઈ સાફ સફાઈ બરાબર નથી, આ નથી, પેલું નથી, વારંવાર. એટલે હું 2-3 વખત સાંભળ્યું કે હવે હું તો ડાયરેક્ટ એને થોડી વાર કહીએ, ઇન્ચાર્જ વધારે કહી શકે એને કે ભાઈ આવું કરી, આવું કરી. એટલે એની પાછળ પાછો એક ટ્યુન લગાવ્યો કે ભાઈ આવી રીતે તારે સફાઈ કરાવવાની, બરોબર. પછી મારા કોન્ટેક્ટમાં એ ભાઈ આયા,
અને હું એમને આ રિલેટેડ બધી વાત કરી અને બરોબર ને કે ભાઈ ગમે તે કામ કરીએ તો ભગવાન તો જોવે જ છે કેવી રીતે કરો છો બરોબર આપણને જે સોંપેલું છે. તો એને પ્રભુજી એવી રીતે વાત એમ મગજ પર એમ આવી ગઈ એને કે સમજમાં આવી ગઈ. તો હવે પ્રભુજી કેવું છે હવે એને કશું કેવું જ નહીં પડતું, એ એની જાતે બધું કરી જ નાખે એમ એવું. અને કેવું છે ગમે ત્યારે હું કોઈ દિવસ ના દેખાય તો હમણાં કેવું થયું કે પ્રભુજી મારે બીજી સાઈડ પર જવાનું હતું 2 દિવસ, તો હું એ મેન ઓફિસ પર ગયો નહીં બરોબર ને. પછી 2 દિવસ મને ના જોયે એટલે કાલે હું પાછો ઓફિસે ગયો એટલે મને તરત જ બારીમાંથી જોયે એટલે મને તરત કે મને કે સાહેબ કઈ ગયા હતા, તમે હતા નહીં આટલા દિવસે હે ને. અને કે ના કે તમારી જોડે વાત કરવાની બહુ મજા આવે એમ. અને બધું સરસ હતું એટલે એટલા દિવસ હું કમ્પાઉન્ડ જો બિલકુલ સાફ પ્રભુજી એમ કશું કેવું જ ના પડે. એટલે એમ સારું છે વિનમ્રતા બતાવીએ તો ના, ફરક તમારી વાત સાચી છે કે ભાઈ કોઈ જોવે કે ન જોવે, હા પ્રભુ હા બધું જ જોવે છે. બસ જુએ બધું છે. જોવે છે ને બધું સાંભળે બી છે. આપણે હા શું હા બોલ્યા શું બોલાય બધું જોવે હા છે. અને પ્રભુજી એને એટલું બધું એમ આનંદ આવ્યો કેમ કે અમે એવી દ્રષ્ટાંતોની ને એવી વાતચીત કરીએ અને અમે કેવું છે ફ્રી થઈએ ને પ્રભુજી આમ તેમ ગપ્પા ના મારીએ, પણ આપણે કેવું છે કોઈ પ્રસંગ હોય ભગવાનના પ્રસંગ હોય એવી વાત કરીએ ઓફિસની અંદર એટલે એમને બી કેવું છે એમ સાંભળવાની ઈચ્છા થાય એમ. તો મને બી વારંવાર કે કીર્તિભાઈ તમે ફ્રી હોય તો જરીક પેલી વાત કરો ને મેં કીધું હા હા ચોક્કસ આપણે સમય મળશે તો વાત કરીશું, પણ અમને કામ કરવા દો બરાબર ઓફિસના ટાઈમે. એટલે એવું છે પ્રભુજી એમ ખાસું ફરક તો આવ્યો છે એમ એવું છે. હરે શું નામ છે? કૃષ્ણ. આપણે 2 દીકરા છે શું? એક હરે કૃષ્ણ બેટા. એકનું નામ સિદ્ધાર્થ છે અને એકનું નામ મોક્ષ છે પ્રભુજી. અચ્છા. તારું નામ શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તારું નામ શું છે? મોક્ષ. વેરી ગુડ. પાછળ ઉભો છે એનું નામ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો ચાલો કોઈ પ્રશ્ન ન હોય તો આપણે કવર કરીએ આજે પછી.